गीर गाय। भारत देश कृषि अने पशुपालन आधारित संस्कृति धरावे छे। भारतनु पशुधन देशना अर्थतंत्रमा सविशेष फाळो आपे छे, जेथी खास करीने ग्राम्य विस्तारोना पशुपालको अने खेडूतोने पशुपालन द्वारा आजीविका मळी रहे छे। देशमा कुल 40 ओलादनी गायो जोवा मळे छे, जेने राष्ट्रीय कक्षाए शुद्ध ओलाद तरीके मान्यता मळेल छे। आ पैकी ગુજરાતમાં ગીર, કાંકરેજ અને ડાંગી નસલની ગાયો રાજ્યની ધરોહર ગણી શકાય। ભારતીય ગૌવંશને શરીરના આકાર, રચના અને રંગ મુજબ 6 જૂથમાં વર્ગીકરણ કરવામાં આવેલ, તેમજ ઉપયોગિતા મુજબ ગૌવંશનું વર્ગીકરણ દૂધાળ, દ્વિહેતુક અને ખેતીકામ એમ 3 ઓલાદોમાં કરવામાં આવેલ છે। ગુજરાતની દેશી ઓલાદની ગાયો પ્રજાના સામાજિક અને સાંસ્કૃતિક જીવનમાં વણાઈ ગયેલ છે। ગુજરાતના ગૌરવ સમાન ગીર નસલની ગાયોની દેશ વિદેશમાં નામના છે। આ ગૌવંશ શરીરની રચના, રંગોનું વૈવિધ્ય અને પ્રાકૃતિક સ્વભાવથી દેશ અને વિશ્વના તમામ ગૌવંશથી વિશેષ છે। ગીર ગાય। ઉપનામ સોરઠી, દેશણ, ભોડાળી, દેશી અને કાઠિયાવાડી। ગીર નસલની ગાયોની ઉત્પત્તિ ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલ ગીરનું જંગલ ગણાય છે, પરંતુ આ ગાયો જૂનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જામનગર, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાઓમાં ખાસ જોવા મળે છે। આ ઉપરાંત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ગીર ગાયોના ધણ અથવા ફાર્મ આવેલા છે, જ્યાં શુદ્ધ ઓલાદની ગીર ગાયોનો ઉછેર અને સંવર્ધન થાય છે। ગુજરાત બહાર મહારાષ્ટ્રના નાસિક પંથકમાં અને ગુજરાતને અડીને આવેલા રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ શુદ્ધ ઓલાદના ધણ આવેલા છે। તામિલનાડુ અને ઓરિસ્સા જેવા દૂરના રાજ્યોમાં પણ ગીર ગાયોના ફાર્મ વિકસી રહ્યા છે। ગુજરાતનું અમૂલ્ય પશુધન એટલે ગીર ગાય છે। ગુજરાતની અંદર ગીર, જાફરાબાદી અને કાંકરેજની ગાયો અને ભેંસો એ ખૂબ જ પ્રસિદ્ધ છે। એમાં ખાસ કરીને ગીર ગાય એ ખૂબ જ ઉત્તમ પ્રકારની ગાયની ઓલાદ છે। ભારતની અંદર સાહીવાલ, રેડ સિંધી, ગીર અને કાંકરેજ જેવા અમૂલ્ય પશુધન છે। આ પૈકી ગીર ગાયો ઉત્તમ પશુ તરીકે વિશ્વભરમાં પ્રસિદ્ધિ પામ્યા છે। ગુજરાતની અંદર આ ઓલાદની ગાયો એ સોરઠની અંદર જોવા મળે છે। સમગ્ર ગુજરાતની અંદર આ ગાયો હોય છે। આ ઉપરાંત ગુજરાતની આજુબાજુના પ્રદેશો, ખાસ કરીને મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ ગીરની ગાયો જોવા મળે છે। ગીરની ગાયો એના શાંત, સાલસ અને નરમ સ્વભાવના કારણે પાલન પોષણની અંદર ખૂબ જ અનુકૂળ છે। આ ગાયો ખૂબ જ સારું દૂધ ઉત્પાદન આપે છે, માવજત કરવામાં ખૂબ જ સહેલા છે। આ પશુઓ કોઈ પ્રકારની રંજાડ કરતા નથી અને આ પશુઓનું પાલન કરવાથી ખેડૂતોને ખૂબ જ સારી એવી આવક થાય છે। એટલે ગીર ગાયોનું સંવર્ધન અને એનું પાલન પોષણ કરવા માટે ખેડૂતોને ખૂબ માંગ રહે છે। એટલે ગીર ગાયોની જે સમૃદ્ધ વારસો છે એ આપણા માટે, સૌ માટે ગૌરવની વાત છે। સ્વતંત્ર પહેલાના ભાવનગર રાજ્યના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ બ્રાઝિલ દેશને શુદ્ધ ઓલાદના ગીર સાંઠ દાનમાં આપ્યાની ઐતિહાસિક નોંધ છે। છેલ્લા 150 વર્ષમાં બ્રાઝિલ દેશમાં શુદ્ધ ગીર ગાયોનું સંવર્ધન કરવામાં આવ્યું છે, જેની શ્રેષ્ઠ ગીર ગાયે દૈનિક 70 લીટર સુધીનું દૂધ ઉત્પાદન કર્યું હોવાનું નોંધાયું છે। આથી ગીર ગાયો દેશ અને વિશ્વમાં ઉત્તમ કક્ષાની દૂધાળ જાત હોવાનું પુરવાર થયું છે। શુદ્ધ ગીર ગાયોના સંવર્ધનને વેગ આપવા માટે 1920માં જૂનાગઢ ખાતે ગીર ગાયનું સંવર્ધન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે પણ કેટલ બ્રીડિંગ ફાર્મ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ હેઠળ શુદ્ધ સંવર્ધન દ્વારા ગીર ગાયોનો વિકાસ કરી રહેલ છે। ગીર ગાયના બાહ્ય લક્ષણો। ગીર ગાયમાં ઘણી વિવિધતાઓ પણ જોવા મળે છે, જે કદ, રંગ વગેરેની લાક્ષણિકતાઓથી અન્ય ઓલાદોથી અલગ પડે છે। વિશ્વમાં મોટાભાગની ગીર ગાયનો રંગ લાલ બદામી હોય છે। ગાયનું શરીર આછું લાલ કે લાલ રંગનું હોય છે અને ડોક નીચે ગોદડીમાં સફેદ રંગના છાંટણા
તેમજ પેટનો થોડો ભાગ સફેદ હોય છે તેને ગળકડી ગીર ગાય કહે છે. ગાયના સફેદ રંગના શરીર પર લાલ કે માકડા રંગના ટપકા કે ધાબા હોય તેને કાબરી કહે છે. ગાયના શરીરનો રંગ પીળાશ પડતો લાલ હોય તેને માકડી કહે છે. ગીર ગાયનું માથું બિન માંસાળ, ટૂંકું અને ઉપસેલું હોય છે. વિશાળ નસકોરા, ટૂંકા પાતળા અને નીચે તરફ ઢળતા શિંગડા, પહોળાઈ કરતા વધારે લંબાઈ ધરાવતી ઉપસેલી દેખીલી શાંત અને સુંદર આંખ, કાન ભૂંગળી આકારે વળેલા અને નીચેની અણીઓ ડોક તરફ વળેલી, પહોળો હડો, હલકો ચોખ્ખો અને મોટા ભાગે બિન માંસાળ ખભો, કમર લાંબી પહોળી અને મજબૂત, પેટ પહોળું ઊંડું અને ઉપરની બાજુ વળાંક લેતું નીચેથી ત્રાંસું, ખરી ગોળ મજબૂત અને ઓછી ફાટવાળી, પૂંછડું લાંબુ પાતળું અને ઘૂંટણથી નીચે લંબાયેલું, ચામડી પાતળી અને ઢીલી સરળતાથી સંકોચાય અને પ્રસરે તેવી, પાતળા અને ટૂંકા ચમકતા વાળ, ચામડીમાં થોડી ચીકાશ હોય છે, પાચર આકારનું ત્રિકોણાકાર શરીર અને ચરબી વગર ચામડીનું સ્તર એ સારી દુધાળ ગીર ગાયનું લક્ષણ છે. મોટું સુવિકસિત પોચું ચારે તરફ સરખા ભાગવાળું આવું દુધાળ ગાયનું અગત્યનું લક્ષણ છે. ગીર ગાય સ્વભાવે ખૂબ જ શાંત અને માયાળું હોય છે અને ટોળામાં રહેવાનું પસંદ કરે છે. ગાય તેની ગોદડી માથાની આજુબાજુ અને પગ વચ્ચેના ભાગે હાથ ફેરવવાથી પ્રસન્ન બને છે અને ગીર ગાયમાં વાછરું પ્રત્યે મમત્વ કે આત્મીયતા પણ વધુ જોવા મળે છે. બ્રાઝિલમાં ગીરનું સંકરણ કરીને ઇન્ડો બ્રાઝિલ નામની સંકર ઓલાદ વિકસાવવામાં આવી છે. ગીર ગાયના આર્થિક લક્ષણો. ગીર ગાયનું વજન 350-400 કિલોગ્રામ અને ગીર સાંઢનું વજન 500-600 કિલોગ્રામ હોય છે. પ્રથમ વિયાણની ઉંમર 48-52 મહિના હોય છે. બે વિયાણ વચ્ચેનો સમયગાળો 16-18 મહિના હોય છે. ગીરના વેતરના દિવસો 310-330 હોય છે. વેતરનું સરેરાશ દૂધ ઉત્પાદન 2500-4000 કિલોગ્રામ હોય છે અને વેતરનું મહત્તમ દૂધ ઉત્પાદન 5200 કિલોગ્રામ નોંધાયેલ છે. ગીર ગાય સામાન્ય રીતે 10-12 વેતર વિયાણ આપે છે. ગીર ગાયનું સરેરાશ આયુષ્ય 18-20 વર્ષ હોય છે. ગાયનું ઋતુચક્ર 21 દિવસનું છે. વોડકી કે ગાય ગરમીમાં આવે અને ફલન થાય છતાં ગર્ભધારણ ન થાય તો ફરી 20-22 દિવસે ગરમીમાં આવે છે. ગાય 24 કલાક ગરમીમાં રહે છે. તેમાં ગરમીમાં આવ્યા પછી 12-18 કલાક વચ્ચેના સમયમાં ગર્ભધારણની મહત્તમ સંભાવના હોય છે. જન્મ સમયે ગીર વાછરડીનું વજન સામાન્ય રીતે 20-25 કિલો હોય છે. વાછરડી 2 વર્ષની થાય એટલે વોડકી તરીકે ઓળખાય છે. ગીર વોડકી સામાન્ય રીતે 2-3 વર્ષની ઉંમર વચ્ચે પ્રથમ વખતે ગરમીમાં આવે છે. વોડકીને ગાભણ થવા માટે 2.5 વર્ષની ઉંમર અને ઓછામાં ઓછું 300 કિલો વજન હોવું જરૂરી છે. વોડકી નાની ઉંમરે કે નાના કદમાં ગાભણ થાય તો તેના શરીરનો વિકાસ રૂંધાય છે અને દૂધ ઉત્પાદન પણ ઓછું આપે છે. તંદુરસ્ત વોડકી 3 વર્ષની ઉંમર પછી ગરમીમાં ના આવે તો યોગ્ય સારવાર કરાવવી. ગીર ગાયનો ઉછેર. ગીર ગાયની કાળજી રાખવા માટે શું કરવું પડે? તો એને ફ્રીડમ આપવી જોઈએ. જેમ કે કેમ નિરાતે બેસેલી છે, બાંધેલી. અહીંયા તમે જોશો તો આખી ગૌશાળામાં સાંકળ અને ખીલ્લો જ નથી. સવારે ચરવા જાય પછી અહીંયા ગમાણોમાં ભરેલું જ હોય છે. તો ગાય નક્કી કરે છે ક્યારે ખાવું કેટલું ખાવું. દેશી ગાય ક્યારેય વધુ નહીં ખાશે મિત્રો. એવી રીતના પાણીના વાળા તમે જોશો તો જુઓ ચોખ્ખા ચૂનાના પાણીવાળા કેવા છે. ઈચ્છા થાય ત્યારે પાણી પીશે. ધોવાનો સમય થાય ત્યારે બધી માતાઓના નામ છે 650ના, જેનું નામ બોલી એ જ ગૌ માતા બહાર આવે છે. એટલે જેટલો તમે પ્રેમ કરશો ને એટલું એ સામે તમને રિસ્પોન્ડ કરશે. એનું 10 દિવસનું બચ્ચું પણ માનું નામ સાંભળીને એ જ બચ્ચું દૂધ પીવા બહાર આવે છે. એટલે ઈશ્વરી તત્વ છે. એટલે એને જેટલી સાર સંભાળ આવી રીતે એને ફ્રીડમ આપશો. કારણ કે જો ગરમીમાં અલગ અલગ ટાઈમે પાણી પીવું હશે, શિયાળામાં અલગ ટાઈમે એને ખાવું હશે, તો આપણે નક્કી નહીં કરી શકીએ કે એને ક્યારે ખાવું છે. એટલે સામે તમે એને ફ્રીડમ આપો, એને સ્વતંત્રતા આપો, તો એ સારી રીતે નિર્ણય કરશે અને એની સ્વાસ્થ્ય વધુ સારી રીતે જળવાશે. એ પોતે સારી રીતે પરફોર્મ કરી શકશે. એટલે હંમેશા આપણે વિદેશી ખાલી પેરામીટર્સ નહીં માપવાના કે ભાઈ આટલું દૂધ છે તો આટલું ખાવા દો. તો સામે તમે જુઓ તો નજરે ખુલ્લીને ખાશે તો ઓવર ખાતી જ નથી. એટલે દેશી ગાયને ખૂબ સાર સંભાળ રાખો.
તમે સામે પ્રેમ કરો, તમારા હાથથી તમે ખવડાવો, હાથ ફેરવો, એનો ખૂબ મોટો ફરક પડે છે. એને નામથી બોલાવો તો મારી નમ્ર વિનંતી છે કે તમારી ગાયો સાથે આ વ્યવહાર ચાલુ કરશો તો નિશ્ચિત તમને ફરક દેખાશે. એના બચ્ચાને તે ધવડાવીને એને વાડાને સાથે મોકલજો, એની સાથે એક કલાક રોજ વિતાવે, પછી અમે બહાર કહીએ તો બચ્ચું બહાર આવી જાય છે. એટલે આટલો સરસ પ્રેમનો નાતો તમે કેળવશો. ભલે 5 ગાય હોય, ક્યારેય અમે આવો શેડ કરવાનું નથી કહેતા. નાનો બાંબુનો વાડો રાખો, પણ એને ફ્રીડમ આપો, એને સ્વતંત્રતા આપો, તો પરિણામ નિશ્ચિત મળશે. વોડકી વાછરડું 4-5 માસનું થાય પછી તેને દૂધની જરૂર હોતી નથી. વાછરડીને 2.5 વર્ષની ઉંમર સુધી પૂરતો ઘાસચારો અને થોડું દાણ આપી તંદુરસ્ત ઉછેરવી. વોડકી 2.5-3 વર્ષની ઉંમરે ગાભણ થાય અને ગરમીમાં આવે ત્યારે કૃત્રિમ બીજદાન અથવા ઉત્તમ જાતવાન ધણખૂટથી ફેળવવી. ફળી ગયા પછી વિયાણ સુધી વોડકીને પૂરતો ઘાસચારો આપવો અને દૈનિક 1-1.5 કિલો દાણ આપવું. ગર્ભધારણ વિયાણ પછી 3-6 માસમાં ગાય ફરી ગાભણ થાય તેવી ઉત્તમ સ્થિતિમાં ગાય 10-13 માસ દૂધ આપી શકે છે અને 2-2.5 માસ વસુકેલી રહી ફરી વિયાણ થાય છે. આ સમય જળવાય તો ગાયનું મહત્તમ દૂધ ઉત્પાદન મળે છે. જો 3 માસ પહેલા ગાય ગરમીમાં આવે તો 1-2 વખત ખાલી જવા દઈ પછી ફેળવવી. ગાય ગાભણ થવામાં 6 માસથી વધુ સમય લે તો સરેરાશ દૂધ ઉત્પાદન ઘટે છે. ગાયને વસુકાવવી. ગાય ગાભણ થયા પછી 280-285 દિવસે વિયાય છે. વિયાણ પહેલા ગાયને 2-2.5 માસ જેટલો સમય વસુકવા માટે જરૂરી છે. ગાય ગાભણ થયા પછી 6-7 માસ પછી કુદરતી રીતે વસુકી જાય તે ઉત્તમ છે. 7 માસ પૂરા થયા પછી પણ ઘણી ગીર ગાયો એક સમયે 2-5 લીટર દૂધ આપતી હોય છે. આવી સ્થિતિમાં 7 માસ પૂરા થાય એટલે બંને ટાઈમ અડધું જ દૂધ દોહવું અને વાછરું બિલકુલ ના ધવડાવવું. ગાયનો આહાર. ગોચર. ગાય ગૌચર, વીડ કે જંગલમાં ચરવા જાય છે ત્યારે અનેક પ્રકારના ઘાસ, છોડ, વેલા અને વૃક્ષના પાન ખાય છે. આ બધી વનસ્પતિઓના રસ અને સ્વાદ અલગ અલગ હોય છે. તે સ્વાદમાં ઉત્તમ અને શ્રેષ્ઠ પોષક હોવાથી ગાય ખૂબ હોંશથી ખાય છે. ગોચરનું આ વૈવિધ્ય ગાયના દૂધ, ઘી, છાશ, ગૌમૂત્ર અને છાણને અમૃત સમાન પોષક અને સંજીવની સમાન ઔષધ બનાવે છે. જો ગૌવંશને માત્ર ચરીને નિર્વાહ કરવાનો હોય તો દૈનિક 7-8 કલાક સારા ઘાસવાળા ગોચરમાં ચરાવવી, જેનાથી ગાયને પૂરતો ચારો મળી રહે અને સારું દૂધ આપે. પ્રથમ વરસાદ પછી 45 દિવસ બાદ જ ગૌચરમાં ગાયને ચરવા મૂકવી, જેથી ગાયોને ચરવા માટે પૂરતું ઘાસ મળી રહે. લીલોચારો. રજકો, જુવાર, બાજરી, મકાઈ, જવ, શેરડી, શક્કરિયાના કંદ અને વેલા તથા બીટનો ચારો ગાયોને ઉત્તમ પોષણ અને દૂધ વધારનાર છે. જો નિત્ય 2 પ્રકારનો ચારો ગાયને આપવામાં આવે તો હોંશથી ખાય છે અને તેને યોગ્ય પોષણ મળે છે. માત્ર લીલા ચારા ઉપર જ ગાયનો નિભાવ કરવાનો હોય તો ગાયને દૈનિક 30 કિલો અને ધણખૂંટને 40-50 કિલો ચારો આપવો જરૂરી છે. સૂકો ચારો. મગફળીના છોડનો ભૂકો અને લણ્યા વગરની દૂધિયા લોથાવાળી લીલી વાઢેલી જુવારની કડબ શ્રેષ્ઠ સૂકોચારો છે. આ ઉપરાંત પકવેલી જુવારની કડબ, સૂકું ઘાસ, તમામ પ્રકારના કઠોળના સૂકા પાન ફોતરાનો ચારો પણ આપી શકાય. ગાયને ખાઈ શકે એટલો સૂકોચારો આપવો. ખાણદાણ. કોઈ એક જ પ્રકારનું ખાણદાણ આપવાને બદલે 2-3 પ્રકારનું મિશ્રણ આપવાથી ગાયને ઉત્તમ પોષણ મળે છે. મકાઈ, ઘઉં, જવ કે જુવારમાંથી જે ધાન્ય સ્થાનિક ઉત્પન્ન થતું હોય તેનું ભડકું આપવું, જેથી ગાયોનો નિભાવ ખર્ચ ઘટાડી શકાય. દૈનિક ખાણમાં 40% અનાજ, 40% ખોળ અને 20% કઠોળનું મિશ્રણ શ્રેષ્ઠ સમતોલ છે. દાણને 2-3 કલાક પાણીમાં પલાળીને આપવું. આ દાણમાં દૈનિક 50-100 ગ્રામ મિનરલ મિક્સચર અને 25 ગ્રામ મીઠું અવશ્ય આપવું, જેનાથી ગાય અને ધણખૂંટને ઉત્તમ પોષણ મળે છે. દૂધ આપતી ગાયને દૈનિક જેટલું દૂધ ઉત્પાદન થાય તેના 50% જેટલું દાણ દૈનિક આપવું. જેમ કે 10 લીટર દૂધ આપતી ગાયને 5 કિલો મુજબ દાણ આપવું.
વોળકી કે ગાભણ ગાયને 1-1.5 કિલો અને ધણખૂંટને 2.5-3 કિલો દાણ શરીર નિર્વાહ માટે આપવું. ઘી માટે જો ગાયના દૂધમાં ઘીનું પ્રમાણ ઓછું જણાય તો ગાયને દૈનિક 500 ગ્રામથી 1 કિલો બાફેલા કપાસિયા કે સોયાબીન અથવા પલાળીને કોપરાનો ખોળ 3માંથી કોઈ એક વસ્તુ ખાંડમાં ઉમેરવાથી ઘીનું પ્રમાણ વધશે અને ઘી કણીદાર પણ થશે. પાણી. ગાય ધણખૂટ વાછરૂને શિયાળા ચોમાસાની ઠંડી ઋતુમાં સવાર, બપોર અને સાંજ 3 વખત પાણી પાવું. દૂધળી ગાયને દૂધ દોહતા પહેલા અચૂક પાણી પાવું. ઉનાળામાં વહેલી સવારથી લઈ રાત સુધીમાં 5 વખત પાણી પાવું. બહુ જ ગરમી હોય અને ગાયો સૂકો ચારો ખાતી હોય તો રાત્રે સૂતા પહેલા પાણી પાવું. કુંડી કે અવાડામાં પાણી પીતા હોય તો તેમાં દર અઠવાડિયે ચૂનો નાખવો જેથી પાણી ચોખ્ખું રહે. ગાયનો ચરિયાણમાં વિહાર. ગૌચરમાં કે ખેતરમાં ચરવા જવાના હેતુથી ગાયને ઘરથી 1-2 કિલોમીટર ચાલીને જવાનું થાય તો તેટલું ચાલવાથી ગાયને યોગ્ય કસરત મળે છે અને તેની ખરી સ્નાયુઓ મજબૂત અને સારા રહે છે. આમ ગાયને ચરિયાણમાં ચાલવા સહિતની દૈનિક 2-5 કિલોમીટરની કસરત યોગ્ય છે. તેનાથી ગાયનું આરોગ્ય અને દૂધ ઉત્પાદન સારા રહે છે. વિયાણ ઉપર આવેલી ગાયને દરરોજ 1-2 કિલોમીટર ચલાવવાથી આવું આંચળમાં વધારે પડતો પારહો ચડતો નથી અને સરળતાથી કુદરતી રીતે વિયાણ થાય છે. ધણખૂટને પણ દૈનિક 2-5 કિલોમીટર ચરવાના હેતુથી ચાલવાનું થાય તો યોગ્ય કસરત મળી રહે છે. ગાય આધારિત કૃષિ. આરોગ્ય રક્ષક ગાય માનવ જીવનની કામધેનુ તો છે, સાથે સાથે કૃષિ માટે પણ કામધેનુ છે. ગાયના ગૌમૂત્ર, છાણ અને ખાટી છાશ જમીનની ફળદ્રુપતા વધારનાર શ્રેષ્ઠ તત્વો છે. ઉપરાંત ગૌમૂત્ર અને ખાટી છાશ કૃષિ પાકોમાં રોગ નિયંત્રણનું ઉત્તમ કામ કરે છે. સામાન્ય રીતે ગીર ગાય દૈનિક સરેરાશ 15-20 કિલો છાણ અને 10 લીટર ગૌમૂત્ર આપે છે. સંવર્ધન કેન્દ્રો. બંસી ગૌશાળા અમદાવાદ, ભુવનેશ્વરી પીઠ ગૌશાળા ગોંડલ, લોકભારતી ગૌશાળા સણોસરા, કષ્ટભંજન દેવ મંદિર ગૌશાળા સાળંગપુર, પશુ ઉછેર કેન્દ્ર ભૂતવડ તાલુકો ધોરાજી, પશુ ઉછેર કેન્દ્ર જૂનાગઢ. આ ઉપરાંત રાજ્યમાં બહોળી સંખ્યામાં વિવિધ ધાર્મિક સંસ્થાઓ તથા સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચાલતી ગીર ગાયોની ગૌશાળાઓ આવેલ છે. આમ સર્વગુણ સંપન્ન ગીર ગાય સાચે જ ઐશ્વર્યવાન અને પૃથ્વી ઉપરની કામધેનુ છે. આવા દિવ્ય ગૌવંશનું રક્ષણ, સંવર્ધન અને વિસ્તારનું કર્મ શ્રેષ્ઠ કર્મયોગ છે. દરેક ખેડૂત અને પશુપાલક મિત્રો જો ગીર ગાયની જાળવણી યોગ્ય રીતે કરે તો દૂધ ઉત્પાદન ખર્ચ ઘટાડી વધુ દૂધ ઉત્પાદન મેળવી શકે તેમ છે અને સાથે સાથે અમૂલ્ય ગૌવંશનું સંરક્ષણ કરી ગાય આધારિત કૃષિ અપનાવીને ઓર્ગેનિક અથવા સજીવ ખેતીને પણ સમૃદ્ધ કરી શકાય છે.